નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાનું ચાલુ કરીએ એની પહેલાં યા કુંદેન્દુ શ્લોક સાંભળીશું, ત્યારબાદ ભણવાનું ચાલુ કરીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11ની અંદર મનોવિજ્ઞાનમાં પ્રકરણ 5 બોધાત્મક પ્રક્રિયાઓની અંદર માહિતી પ્રક્રિયાકરણનું પ્રતિમાન એના વિશેની સમજૂતી મેળવવાની છે. અગાઉ આપણે બોધન કોને કહેવાય, એમાં બોધાત્મક પ્રક્રિયા એટલે શું અને માહિતી પ્રક્રિયાકરણનો અભિગમ સમજ્યો, એના ઉપરથી જ આ માહિતી પ્રક્રિયાકરણનું પ્રતિમાન બનેલું છે એને આપણે સમજીએ. માહિતી પ્રક્રિયાકરણનું જે પ્રતિમાન છે એમાં એ દર્શાવ્યું છે કે કમ્પ્યુટરનો ઉપયોગ વધ્યો અને કમ્પ્યુટરનો ઉપયોગ વધવાના કારણે બોધાત્મક ક્રિયા એટલે કે આપણે જે વિચારો કરીએ છીએ, અનુમાન કરીએ છીએ, યાદશક્તિ, એના અભ્યાસની અંદર માહિતી પ્રક્રિયાકરણના મોડેલનો વિકાસ થયો. કમ્પ્યુટર વૈજ્ઞાનિકો છે એ મનોવિજ્ઞાનમાંથી અને મનોવૈજ્ઞાનિકો છે તે કમ્પ્યુટર વિજ્ઞાનમાંથી કેટલાક પ્રકારની માહિતી મેળવે છે. તો આના ઉપરથી આપણે એમ કહી શકાય કે કમ્પ્યુટર વિજ્ઞાન છે એ મનોવિજ્ઞાન પાસેથી ઘણું નવું શીખ્યા છે અને મનોવિજ્ઞાન છે તે કમ્પ્યુટર વિજ્ઞાન પાસેથી ઘણું નવું શીખ્યા છે. કારણ કે માણસનું મન અને કમ્પ્યુટર આ બંને માહિતી ઉપર અલગ અલગ તબક્કાઓમાં પ્રક્રિયા કરનારા તંત્રો છે અને એટલા માટે માનસિક કે બોધાત્મક ક્રિયા છે એને કમ્પ્યુટરની જે કામગીરી છે, કમ્પ્યુટર જે કામ કરે છે એની સાથે સરખાવી શકાય અને એની સાથે સરખાવવાથી તેની વધારે સારી સમજૂતી મળે છે. સૌ પ્રથમ આધુનિક કમ્પ્યુટરની રચના કરનાર જોન વોન ન્યુમેલ હતા. કોણ હતા સૌથી પહેલી આધુનિક કમ્પ્યુટરની રચના કરનાર? તો જોન વોન ન્યુમેલ. એણે 1940નો જે દાયકો છે એના અંતમાં આ કમ્પ્યુટરની રચના કરવામાં આવી હતી. ત્યાર પછી મનોવૈજ્ઞાનિકના ક્ષેત્રે ખાસ કરીને બોધાત્મક મનોવૈજ્ઞાનિકો દ્વારા 1950નો દાયકો છે એમાં આ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો કે જે વ્યક્તિના મગજની અંદર માનસિક ક્રિયાઓ થાય છે એ માનસિક ક્રિયાને કમ્પ્યુટરની રચના કે મોડેલ દ્વારા સમજાવી શકાય છે. બોધાત્મક મનોવૈજ્ઞાનિકો દ્વારા જે માહિતી પ્રક્રિયાકરણનું મોડેલ વિકસાવવામાં આવ્યું છે, બનાવવામાં આવ્યું છે, એ કમ્પ્યુટર સાદ્રશ્યતા કે સમાનતા ઉપર આધારિત છે. સાદ્રશ્યતા એટલે બીજા જેવી જ વસ્તુ દેખાય એને સાદ્રશ્યતા કહેવાય. આ મોડેલ પ્રમાણે મનુષ્યનું મગજ એ કોમ્પ્યુટરની જેમ જ કામ કરે, જેવી રીતે કોમ્પ્યુટર કામ કરે છે એવી રીતે માણસનું મગજ કામ કરે છે. આમાં કોમ્પ્યુટરની અંદર મનુષ્યનું જે મગજ છે એને કોમ્પ્યુટરના સોફ્ટવેર સાથે સરખાવવામાં આવે છે. માણસનું મન અને કોમ્પ્યુટર પ્રોસેસિંગ સિસ્ટમ એની વચ્ચેની તુલના કરનાર હર્બર્ટ સિમોન છે. ક્યાં મનોવૈજ્ઞાનિક છે? હર્બર્ટ સિમોન.
મોડેલ પ્રમાણે જેવી રીતે કમ્પ્યુટરની અંદર માહિતી દાખલ કરવામાં આવે છે, એટલે કે ઇનપુટ કરવામાં આવે છે, એવી જ રીતે આપણા જ આપણું જે સાંવેદનિક તંત્ર છે, એટલે આપણી જે ઇન્દ્રિય છે, તે મગજ સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, એટલે કે ઇનપુટ ચેનલ તરીકે તે કામ કરે છે. જેમ કે આંખ, નાક, કાન, જીભ અને ત્વચા અને શરીરના આંતરિક અવયવો છે, એના દ્વારા આપણે શું કરીએ છીએ તો અલગ અલગ પ્રકારના સંવેદનોને ગ્રહણ કરીએ છીએ, મેળવીએ છીએ અને તેને આપણે મગજના અમુક કેન્દ્ર સુધી પહોંચાડીએ છીએ. એવી જ રીતે કમ્પ્યુટરમાં રહેલું જે સોફ્ટવેર છે એને એન્ટર કરવામાં આવે, એન્ટર કરવામાં આવેલ ડેટા છે એના ઉપર આ સોફ્ટવેર પ્રોસેસિંગ કરે છે. આવી જ રીતે આપણું માનવ શરીર છે એમાં જે ઇન્દ્રિયો આપેલી છે, પાંચ જે જ્ઞાનેન્દ્રિયો આપેલી છે, એના દ્વારા શું થાય છે તો અંદર આવેલી માહિતી છે એના ઉપર આપણું મગજ કે મન છે એ માનસિક પ્રક્રિયા કરે છે, એટલે કે માનસિક પ્રક્રિયા દ્વારા એ પ્રોસેસિંગ થાય છે. માહિતી પર પ્રક્રિયાકરણ થાય એટલે કે પ્રોસેસિંગ થાય તો એના કારણે તે આપણા સ્મૃતિ તંત્રમાં એવી રીતે જળવાઈ રહે છે કે જેવી રીતે આપણે કમ્પ્યુટરમાં કોઈ માહિતી ઉપર પ્રોસેસ કરી અને એને આપણે સ્ટોર કર્યો, એને આપણે સેવ કર્યો હોય, માહિતીનો સંગ્રહ કર્યો હોય, તો એવી જ રીતે આપણા મગજમાં તે જળવાય છે. જેવી રીતે કમ્પ્યુટરમાંથી સંગ્રહિત થયેલી માહિતીને આપણે જરૂર પડે એવી ત્યારે બહાર કાઢી શકીએ છીએ, આપણે પ્રિન્ટ કાઢીએ, કોઈ વસ્તુ કમ્પ્યુટરમાં હોય તેની પ્રિન્ટ કાઢીએ તો એ આપણે બહાર લાવી કહેવાય. એવી જ રીતે આપણને જ્યારે જરૂર પડે ત્યારે આપણે એ માહિતીને ફરીથી યાદ કરીએ તો એ સેમ કોમ્પ્યુટર જેવી જ પ્રક્રિયા થઈ કહેવાય. અહીંયા માણસનું બોલવું કે લખવું એ કમ્પ્યુટરના સ્પીકર કે પ્રિન્ટર જેવું કાર્ય છે, એટલે કે સ્પીકર કે પ્રિન્ટર ની જેમ જ બોલવું કે લખવું એ કાર્ય છે, જેને આપણે આઉટપુટ કહીએ છીએ. એટલે કે પ્રિન્ટર જે કામ કરે છે કોપી કાઢીને, એ લખવાની સાથે આપણે સરખાવી શકાય, અને સ્પીકર જે કામ કરે છે એને આપણે બોલવાની સાથે સરખાવી શકાય. જો કે માહિતી પ્રક્રિયાકરણનું આ જે મોડેલ છે એની કેટલીક મર્યાદાઓ પણ છે. નિર્જીવ કોમ્પ્યુટર અને માણસના મગજના કાર્યો છે તે ઘણી બધી બાબતમાં એકબીજાથી સાવ અલગ પડે છે. કેમ કે કોમ્પ્યુટર જે માહિતી મેળવે છે તે મોટે ભાગે માણસ દ્વારા જ એન્ટર કરવામાં આવે છે, એટલે કે કમ્પ્યુટરમાં માણસ દ્વારા જ માહિતી નાખવામાં આવે છે, અને એટલા માટે જ આ માહિતી છે તે સ્પષ્ટ અને સંકેત પદ્ધતિ અનુસારની હોય છે, એટલે કે ચોક્કસ સંકેત પ્રમાણે માહિતી અંદર નાખવામાં આવેલી હોય છે. જ્યારે મગજના દરેક ચેતાકોષોને, દરેક જે ચેતાકોષો છે એને જે માહિતી મળે છે તે માહિતી ક્યારેક અસ્પષ્ટ પણ હોય છે, એટલે કે મગજને ચેતાકોષ દ્વારા અમુક માહિતી મળે છે એ માહિતી અસ્પષ્ટ હોય છે. આંખ કાન દ્વારા આપણે આંખ દ્વારા જોઈએ, કાન દ્વારા સાંભળીએ, એના દ્વારા આપણે માહિતી મેળવીએ, તો આ માહિતી એવું બને, એવું પણ બને કે વ્યક્તિલક્ષી હોય, એટલે કે આ જે માહિતી છે એ બધી માહિતી વ્યક્તિ પ્રમાણે અલગ અલગ એનું અર્થઘટન થાય છે. આ ઉપરાંત માનવ મગજ નવા નિયમો, સંબંધો, સંકલ્પનાઓ અને ભાતો વગેરે શીખવાની અતુલ્ય ક્ષમતા ધરાવતું હોય છે. એટલે માણસનું મગજ છે એમાં કેવી શક્તિ હોય છે કે કોઈ નવા નવા નિયમો આવે તો તે શીખે છે, નવા નવા સંબંધોને સંકલ્પનાને શીખે છે, નવી નવી પેટર્ન્સને શીખે છે, અને આ બધી બાબતોને નવીન પરિસ્થિતિમાં કેવી રીતે ઉપયોગ કરવો એનું સામાન્યકરણ પણ તે કરી શકે છે. એની તુલનામાં, એની સરખામણીમાં કોમ્પ્યુટર નવું શીખવાની અને તેનો ઉપયોગ કરવાની બાબતમાં ઘણી બધી મર્યાદા ધરાવતું હોય છે.